આઈ એમ હું છું પાર્ટ 6 મને રીંછથી ડર લાગે છે. આઈ એમ અફ્રેડ ઓફ બેર્સ. હું અહીં એક અજાણી વ્યક્તિ છું. આઈ એમ અ સ્ટ્રેન્જર હિયર. મારી તેની સાથે સગાઈ થઈ ગઈ છે. I am engaged to her. હું 19 વર્ષનો છું. I am 19 years old. હું ખૂબ જ જોખમી છું. I am very dangerous. હું એક સફરજન ખાઉં છું. I am eating an apple. હું ભયંકર ભૂખ્યો છું. I am terribly hungry. હું સ્ટેશન નજીક છું. I am near the station. હું અહીં વ્યવસાય પર છું. I am at the business here. હું ભણવા જાઉં છું. I am going to study. હું પણ શિક્ષક છું. I am a teacher too. હું પણ ખેડૂત છું. I am a farmer too. હું મારા કામથી ખુશ છું. I am happy with my work. હું દોડવા માટે ખૂબ જ થાકી ગયો છું. I am too tired to run. હું આવતા અઠવાડિયે જઈ રહ્યો છું. I am leaving next week. હું હવે બાળક નથી. I am no longer a child. હું હવે સ્નાન કરું છું.
I am taking a bath now. હું સૌથી ઝડપથી દોડવીર છું. I am the fastest runner. હું સૌથી ઝડપી દોડવીર છું. I am the fastest runner. હું સરખી ઉંમરનો છું. I am the same age. હું અવલોકન કરું છું. I am observing. Thanks.